જયરાજભાઈને આ મેસી ટ્રેક્ટર વેચવાનું છે. મેસી 1035 ડીઆઈ જે સિરીઝ હાલ ખૂબ જ માર્કેટમાં છે. જયરાજભાઈને આ ટ્રેક્ટર તાત્કાલિક અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. તમે આ ટ્રેક્ટર લેશો એટલે ₹1 ખર્ચો કરવાનો રહેશે નહીં. ટોટલ જવાબદારી અને 100% કન્ડિશનમાં ટ્રેક્ટર. આ ટ્રેક્ટર માત્ર 1 થી 2 દિવસની અંદર જ વેચાઈ જશે. તો આ ટ્રેક્ટર તમે આંખ બંધ કરીને લઈ શકશો. ભરોસાવાળું અને સારું ટ્રેક્ટર છે. આપણી યુટ્યુબ ચેનલની અંદર જયરાજભાઈના લગભગ દરરોજ 1 થી 2 ટ્રેક્ટર આવે છે અને 1 થી 2 દિવસની અંદર વેચાઈ પણ જાય છે. તો તાત્કાલિક તમે જયરાજભાઈનો કોન્ટેક્ટ કરજો. 100% કન્ડિશનમાં ટ્રેક્ટર અને ટોટલ જવાબદારી તાત્કાલિક વેચાઈ જશે. કેમ કે જયરાજભાઈ સારા ટ્રેક્ટર આપે છે. કોઈ પણ પ્રકારનો પાછળથી તમારે ખર્ચ રહેતો નથી કે ફોલ્ટ થતો નથી. તેની ટોટલ જવાબદારી. ટ્રેક્ટરની બધી માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મેસી 1035 ડીઆઈ જે સિરીઝ મોડલ છે 2005ના મોડલનું આ ટ્રેક્ટર જોવા મળશે. વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર. ટ્રેક્ટરનો નંબર પણ એકદમ સારો છે, 0018 ટ્રેક્ટર ઓટોમેટિક હુક વાળું છે. ટ્રેક્ટરની ફૂલ જવાબદારી. બેટરી નવી નાખેલી છે. અત્યારે ટ્રેક્ટર અંદર ₹1 ખર્ચો નથી. ટાયરની વાત કરું તો આગળના ટાયર 80%, પાછળના ટાયર 50 થી 60% જેવા ટાયર. ટ્રેક્ટરની ટોટલ જવાબદારી. એવરેજમાં પણ એકદમ સારું રહેશે આ ટ્રેક્ટર. એવરેજની પણ ટોટલ જવાબદારી. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે ટ્રેક્ટરના. એન્જિન પાવરફુલ અને હાલ ખૂબ જ માર્કેટમાં જે સિરીઝ ટ્રેક્ટર છે મેસી. કિંમત માત્ર 1,90,000. આ કિંમત અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર જયરાજભાઈ કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર કરી દેશે. કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો લાઠી, જિલ્લો અમરેલી, અડતાલા ગામે જોવા મળશે. અને તમે આ ટ્રેક્ટર રૂબરૂ જોવા જાઓ તે પહેલા જયરાજભાઈનો કોન્ટેક્ટ કરજો. કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તો પાછળથી તમારે ધક્કો થશે. એટલે પહેલા તાત્કાલિક ધોરણે તમે જયરાજભાઈનો અત્યારે કોન્ટેક્ટ કરો. જયરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપું તો યુટ્યુબ ઉપર અત્યારે વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા નંબર આવે તે મારા વોટ્સએપ નંબર છે. હાઈ લખી મેસેજ કરજો. યુટ્યુબ ચેનલની લિંક મોકલીશ. લિંક ઉપર ક્લિક કરી ટ્રેક્ટર લઈ શકશો. વિડીયોની નીચે જયરાજભાઈ નામ હશે. 99795 વાળા નંબર ઉપર તમે ફોન કરી અને આ મેસી જે સિરીઝ ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.